બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાના મેનપુરા ગામની સીમમાં ડમ્પર ચાલકે ઇકો ગાડીને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિના મોત નિપજ્યા હતા તથા એક વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. મધ્યપ્રદેશના રહેવાસી પપ્પુભાઈ માવી પોતાના મિત્રને ઇકો લઈને પોતાના સંબંધી બહેનને મૂકવા માટે ગોંડલ જવા રવાના થયા હતા. તેઓ દાહોદ ગોધરા થઈને ગોંડલ જતા હતા. તે દરમિયાન અમદાવાદ ઇન્દોર હાઈવે પર મેનપુરા પાસે ગતરોજ રાતના આશરે 12:30 સમયે એક ડમ્પર ચાલક ઓવરટેક કરવા જતા ડમ્પરના પાછળના ભાગેથી ઇકો ગાડીને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્પર નંબર GG 70 UU 9152 ચાલકે બેફિકરાઈ અને પૂર ઝડપે ડમ્પર હંકારતા ઓવરટેક કરવા જતા ઇકો ગાડી નંબર MP 45C 33 19 ડમ્પરના પાછળના ભાગેથી ટક્કર મારતા ઇકો ગાડી પલટી મારી ગઈ હતી, ત્યારે ડમ્પર ચાલક ડમ્પર મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. તો આ અકસ્માતમાં પપ્પુભાઈ માવીને માથાના ભાગે ઈજા તથા તેમના સંબંધી બહેનને પણ ગંભીર ઈજાઓ થતા બંનેનું ઘટનાસ્થળે જ મોત નિપજ્યું હતું, જ્યારે ઇકો ગાડી ચલાવનાર સમીરભાઈને શરીરના ભાગે વધતી ઓછી પ્રમાણમાં ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેથી સેવાલિયા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અલ્પેશ સોલંકી, ZSTV, ગલતેશ્વર.